સમગ્ર દેશ સહિત અમદાવાદમાં ઈદના પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરો શાહ આલમ દરગાહમાં ઈદ અને શુક્રવારની નમાઝ અદા કરી તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. ઈદના તહેવારને લઈને શાહ આલમ દરગાહમાં ઈદ નિમિત્તે મુસ્લિમ બિરાદરો એકબીજાને મળીને ઈદ મુબારક કરી ઈબાદત કરી હતી. શાહ આલમ દરગાહના ઇમામ સુબા ખાન દ્વારા કોરોના મહામારીથી દેશના લોકોની રક્ષા માટે દુઆ માંગવામાં આવી હતી. આજે ઈદોની ઈદ છે. સૌથી પહેલાં તો જેટલા પણ મુસ્લિમ બિરાદરો છે, માં હુવા શાહ આલમ દરગાહ તરફથી શુભાકામનું બધાને ઈદ મુબારક પાઠવું છું. એ દિલથી અલ્લાહ પાક એમને આખું સાલ સારું જાય. અને જે આ કોરોનાની મહામારી ચાલી રહી છે, આ જોઈને ઈદે મિલાદુન નબી બધા જૂનું શાંતિ મોકૂફ રાખે છે અને શાંતિથી બધું ઈદે મિલાદુન નબી સોસાયટીઓમાં ચાલીઓમાં બનાવવામાં આવી છે. બધાને એક જ મેસેજ છે કે શાંતિ રાખી અને સારું સંપૂર્ણ ઈદે મિલાદુન નબી. આજે જે છે અમારા હુઝુર નબી કરીમ સલ્લલ્લાહુ તઆલા અલયહી વસલ્લમનું પેદાઈશનું દિવસ છે અને આજે ઈદનું દિવસ કહેવાય છે. આ મહિનામાં અમને બધા તહેવારો મળ્યા છે. આ મહિનામાં બધા જેટલા છે મુસ્લિમોના જેટલા છે, આજનું સૌથી પવિત્ર દિવસ કહેવાય. આજે કઈ હજારોની સંખ્યામાં આવ્યા અને સોશિયલ ડિસ્ટન્સ રાખીને બધાએ દરગાહમાં શ્રદ્ધાળુઓએ જારત કરી અંદર દર્શન કર્યા અને પછી પોતપોતાના ઘરે ગયા છે. બે તહેવારો હતા, એક તો શુક્રવારનો દિવસ હતો, ખુદબોનો દિવસ હતો અને આજે બીજું ઈદે મિલાદુન નબી. આજે પવિત્ર દિવસ છે અને બહુ સારું છે.